સમાચારમાં આગળ વાત કરવી છે। સિરપના નામે નશાનો વેપલો અને લોકો મોતને ભેટી રહ્યા છે। રાજ્યમાં ઘણા સમયથી દવાના નામે આ નશીલો વેપલો ચાલી રહ્યો છે। ઘણા સમયથી આ સિરપનો જથ્થો ઝડપાઈ રહ્યો છે। જો કે ખેડામાં મોત બાદ પોલીસે એક્શન કડક અને ત્વરિત અને અસરકારક રીતે આગળ વધી છે। દ્વારકા, અમરેલી, અમદાવાદ, વડોદરામાં તપાસ થઈ, હજારો બોટલ ઝડપાઈ છે, તો સાથે જ આરોપીની પણ અટકાયત કરાઈ છે। તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ પર તપાસમાં કોઈ કસર ન રહે તે માટે કાર્યવાહી કરી રહી છે। રાજ્યના અનેક શહેરોના મેડિકલ સ્ટોર પર સિરપના નામે નશાનું ષડયંત્ર ચાલતું તો નથી ને તે વિષય પર તપાસ થઈ રહી છે। ખેડા પોલીસે 3 આરોપી પકડ્યા, જેમાંથી 2 દુકાનમાં સિરપ વેચતા હતા, જેમાં નડિયાદ તાલુકા ભાજપનો કોષાધ્યક્ષ પણ સામેલ છે। આ લોકો બિલોદર ગામે બોટલ મોકલતા તેના પણ પોલીસે પકડી લીધા છે। તો ફરી દેવભૂમિ દ્વારકામાં પોલીસે દુકાનોમાંથી 192 સિરપ પકડીને 8 લોકોને ઝડપી પાડ્યા છે। અમદાવાદના મુખ્ય સૂત્રધારને પણ દબોચી લીધો છે। અમરેલીના બાબરામાં પણ પોલીસે ગોડાઉનમાંથી 4.50 લાખની કિંમતની 3000 બોટલ પકડી। કાર્યવાહી અમદાવાદમાં પણ થઈ। સિરપ બનાવવા માટે વપરાતા કાચા માલ એટલે કે સિરપ અને ટેબ્લેટના જથ્થા સાથે પોલીસે એક આરોપીની ધરપકડ કરી। ક્રાઇમ બ્રાન્ચે દાણી લીમડા વિસ્તારમાંથી મુજાહિદ ઉર્ફે મોઇન પઠાણની પણ ધરપકડ કરી। તેની પાસેથી ડ્રાય કફ માટેનું વપરાતું મેટાહિસ્ટ એસ નામની સિરપનો 18 લીટર એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત 49 નંગ ટેબ્લેટનો જથ્થો મળ્યો છે। તો ધોળકાના ચલોડા ગામે પણ આવી સિરપનો જથ્થો મળી આવ્યો છે। જે પ્રકારે રાજ્યમાં સિરપનું ષડયંત્ર ચાલી રહ્યું છે તે ખૂબ ગંભીર છે। નડિયાદમાં થયેલા 5 મોત મુદ્દે વિવાદ પણ થયો। 2 હોસ્પિટલે પોસ્ટમોર્ટમ નહીં કરતા નોટિસ ફટકારાઈ છે। પાંચ વ્યક્તિ જો ડેથ થઈ ગયેલ છે એમને જે લક્ષણો હતા એ પ્રકારના કેસ અમે તપાસ કર્યા હતા। એમાં અમને કોઈ કેસ મળેલ નહોતો અને અમારા સ્ટાફ દ્વારા પછી બી અમુક લોકોની તપાસ કરવામાં આવી હતી અને એ તપાસના હજી રિપોર્ટ્સ આવવાના બાકી છે। સાથે સાથે આપણે આ કિસ્સામાં પોસ્ટમોર્ટમની પણ અમે જોયું કે એની અંદર પોસ્ટમોર્ટમ થયેલ નથી। પ્રાઇવેટ જે હોસ્પિટલો છે તો એ બંને હોસ્પિટલોને અમે નોટિસ અમારા તરફથી આપી છે। સિરપ કૌભાંડે રાજકારણ પર તેજ કર્યું છે। ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે પણ કલેક્ટર સાથે ગંભીરતાપૂર્વક તપાસની ચર્ચા કરી। અને કલેક્ટરશ્રી અને સર્વોચ્ચ અધિકારીઓ સાથે આ બાબતમાં ખૂબ ગંભીરતાથી ચર્ચા થઈ છે અને આની યોગ્ય તપાસની દિશામાં આગળ વધી રહ્યા છે અને તપાસના અંતે જે પણ આ દિશામાં ગુનેગારો છે એના માટે ચોક્કસથી યોગ્ય પગલાં લેવામાં આવશે। તો આ તરફ બોટાદના ધારાસભ્યએ પણ સીએમને પત્ર લખીને આવી સિરપ પર પ્રતિબંધ મૂકવાની રજૂઆત કરી। યુવાનો આ નશાના રવાડે ગુજરાતના ચડી રહ્યા છે ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક માંગણી કરી છે લેખિત કે ગુજરાતના દરેક જિલ્લાઓમાં આવા આયુર્વેદિક સિરપો અલગ અલગ પાનના ગલ્લાઓમાં ઉપર મળી રહ્યા છે, અલગ અલગ પ્રોવિઝન સ્ટોરોમાં મળી રહ્યા છે અને આની ઉપર કોઈ પણ પ્રકારનું અંકુશ મૂકવામાં આવ્યું નથી। તો જેના કારણે અનેક જિલ્લાઓમાં આવી ઘટનાઓ બનતી જાય છે અને યુવાનો નશાના રવાડે ચડતા જાય છે। જે રીતના નડિયાદમાં 5 કરતાં વધારે આવા આયુર્વેદિક સિરપ પીવાથી મૃત્યુ થયા છે તો બીજા પણ જિલ્લામાં આવી મોટી ઘટના ન બને તો તાત્કાલિક અસરથી આવા આયુર્વેદિક સિરપ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે। કાર્યવાહી થાય, પોલીસ એક્શન લે। જો કે આમાં જાગૃત થવાની જરૂર લોકોની પણ સૌથી વધુ છે। જામનગરમાંથી આઈટીઆરએના ડેપ્યુટી ડાયરેક્ટરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ દવા પાનની દુકાન પર ન વેચાતી હોવી જોઈએ અને પાનની દુકાન પર વેચાય તો એ દવા ન હોય તેવું લેનારાએ પણ બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ। થોડા લેબલ માર્કેટમાંથી લાવી અને સ્ટડી કર્યા તો એ બધી જ પ્રકારની જે આયુર્વેદિક દવાના નામે મળતી જે સિરપની બોટલ છે એમાં આયુર્વેદિક દવાઓ જેવું કંઈ છે જ નહીં। ખરેખર તો આયુર્વેદિક દવાઓ છે પાનની દુકાને વેચાતી હોવી પણ ન જોઈએ અને હું તો સરકારને ત્યાં સુધી વિનંતી કરીશ કે આ પ્રકારની આસવ અરિસ્ટ કેટેગરીની દવાઓ કે જેમાં સેલ્ફ જનરેટેડ આલ્કોહોલ મેક્સિમમ 7 થી 10 કે 12% સુધીનો જ હોય
એ દવાઓ ફક્ત અને ફક્ત મેડિકલ સ્ટોરમાં જ મળવી જોઈએ અને લેનારા વ્યક્તિએ પણ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ કે આ પ્રકારની દવાઓ જો દવા હોય તો એ પાનની દુકાને ન મળતી હોય અને જો પાનની દુકાને મળતી હોય તો એ દવા ન